તો આ બિપોરજોય વાવાઝોડું કે જે વિસ્તારમાં સૌથી વધુ અસર કરવાની છે ત્યાંથી અમારા સંવાદદાતા માંડવીથી અમારા સહયોગી નરેન્દ્રસિંહ જાદવ સતત અપડેટ્સ આપી રહ્યા છે। નરેન્દ્રસિંહ, ત્યાં હાલ શું પરિસ્થિતિ દેખાઈ રહી છે? કેમ કે હવે માત્ર જખો માંડવીથી 180 કિલોમીટર બિપોરજોય વાવાઝોડું દૂર રહ્યું છે અને જેમ જેમ નજીક આવે છે તેમ તેમ રાજ્યની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે। હાલ શું પરિસ્થિતિ? બિલકુલ જે રીતે ચક્રવાત નજીક આવી રહ્યું છે કચ્છની, ત્યારે તેમ અહીં પરિસ્થિતિ પણ ખૂબ જ વિકટ બનતી હોય તેવું લાગી રહ્યું છે। જે પવનની જે દિશા છે, પવનની જે ગતિ છે તે અત્યારે ખૂબ જ વધી ગઈ છે અને જે દરિયો છે અહીંયા માંડવીમાં, દરિયો પણ ખૂબ જ અત્યારે તોફાની બની ગયેલો જોવા મળી રહ્યો છે। દરિયામાં જે ઊંચા મોજળ ઉછળવાની જે શરૂઆત થઈ છે તે અત્યારે સતત વધતી જોવા મળી રહી છે અને સાથે જ જે અહીંયા જે સ્ટોલ જે લાગેલા છે ત્યાં પણ પાણી અંદર સુધી આવવાની અત્યારે શરૂઆત થઈ ચૂકી છે। ભારે પવનના કારણે અત્યારે અહીં ઊભા રહેવાની પણ ખૂબ જ મુશ્કેલી હોય તેવા પ્રકારનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે। મારી પાછળ જ્યાં દ્રશ્યો જોઈ રહ્યા છે, જો દરિયો ખૂબ જ નજીક આવતો જોવા મળી રહ્યો છે। અત્યારે ઊંચા મોજાના કારણે અહીંયા ભારે પવન અને ઊંચા મોજાના કારણે અત્યારે આ માંડવીના દરિયા કિનારે ખૂબ જ ગંભીર પરિસ્થિતિ હોય તેવો માહોલ અત્યારે ખાસ જોવા મળી રહ્યો છે અને સાથે જે રીતે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે સમગ્ર કચ્છમાં અને તેને લઈને દરિયા કિનારે પણ અત્યારે તમામ જે પોર્ટ છે ત્યાં પણ જે પરિસ્થિતિ છે, તમામ જગ્યાએ જે પોર્ટ બંધ કરાવી દેવામાં આવ્યા છે, માર્કેટ પણ બંધ કરાવી દેવામાં આવ્યું છે અને અત્યારે અમે જે જગ્યાએ ઊભા છે ત્યાં પણ ભારે પવનના કારણે ઊભા રહેવાની પણ ભારે મુશ્કેલી ઊભી થતી હોય તેવું હાલ લાગી રહ્યું છે। બિલકુલ નરેન્દ્ર, આપ આપનું પણ ખ્યાલ રાખજો અને સાથે સાથે ત્યાંનું જે વાતાવરણ છે દ્રશ્યમાં જોઈ શકાય છે કેટલું ગંભીર છે। ભારે પવન ફૂંકાઈ રહ્યો છે અને સાથે સાથે હવે માત્ર 6 થી 7 કલાક જ બચ્યા છે વાવાઝોડું જે લેન્ડફોલ કરશે ને, તો એ પહેલા ત્યાંના દ્રશ્યો જોઈને, ત્યાંનો માહોલ જોઈને શું અનુમાન કરી શકાય કેટલા સમયગાળા દરમિયાન વાવાઝોડું છે લેન્ડફોલ કરશે? ચોક્કસ કહી શકાય, કારણ કે જે 6 થી 7 કલાક જેટલો સમય જ્યારે બાકી રહ્યો છે અત્યારથી જ આ પ્રકારની પરિસ્થિતિ છે, તો જ્યારે વાવાઝોડું અહીંયા કચ્છ ઉપર કોઈ પણ જગ્યાએથી જ્યારે લેન્ડફોલ થશે ત્યારે પરિસ્થિતિ આનાથી પણ વધુ વિકટ બને તેવી પૂરેપૂરી શક્યતા છે। દરિયાનું જે રૌદ્ર સ્વરૂપ હું આપણે બતાવી રહ્યો છું, દરિયો જે રૌદ્ર સ્વરૂપ અત્યારે તેનું જોવાઈ રહ્યું છે, ઊંચા જે મોજા ઉછળી રહ્યા છે અને આવા જે તોફાની જે લહેરો છે માંડવીના દરિયા કિનારે ખૂબ જ ઓછી જોવા મળતી હોય છે। પહેલી વખત આ પ્રકારે અહીંયા દરિયો ભારે તોફાની હોય તેવું અત્યારે માહોલ જોવા મળી રહ્યો છે। અત્યારે જે પવનની ગતિ છે, સાંજે જ્યારે વાવાઝોડું આવશે ત્યારે 120 થી 130 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જ્યારે પવન આવશે ત્યારે આ તમામ જગ્યાએ તે ભારે નુકસાન કરે તેવી પણ હાલ શક્યતાઓ દેખાઈ રહી છે, કારણ કે જે પવનની ગતિ છે તેના કારણે તમામ જે દરિયાકાંઠાના વિસ્તાર છે ત્યાં આસપાસમાં નુકસાનની ભીતિ ચોક્કસ સેવાઈ રહી છે। નરેન્દ્રસિંહ, આભાર। તો અમારા તમામ જાબાઝ રિપોર્ટર કે જ્યાં હોટસ્પોટ વિસ્તાર છે ત્યાંથી સતત ત્યાંની અપડેટ્સ આપી રહ્યા છે। અત્યારે તમે માંડવીના દ્રશ્યો જોયા કે જ્યાં દરિયો છે ગાંડોતૂર બન્યો છે, દરિયામાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે। દરિયા કિનારાની પરિસ્થિતિ ખાસ કરીને ખૂબ જ ભયાવહ છે। આજુબાજુના જે વિસ્તારો છે ત્યાંથી સ્થળાંતર કરી દેવામાં આવ્યું છે। અત્યાર સુધીમાં જે પણ અસરગ્રસ્ત વિસ્તારો છે ત્યાં પણ સ્થળાંતર કરવામાં આવ્યું છે।